હેલો ફ્રેન્ડ્સ, આપણે ગુજરાતીઓ સવારમાં ખાખરા, ઢોકળા, થેપલા, ફાફડા વગેરે અલગ અલગ નાસ્તો કરતા હોઈએ છીએ. તો આજે હું પણ કિચન સિરીઝમાં ફટાફટ 5 મિનિટમાં તૈયાર થઈ જાય એવા નાસ્તાની રેસીપી લાવી છું, જે તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકશો. આ વાનગીને તમે શું નામ આપો છો ને એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ચાલો શરૂ કરીએ નાસ્તો બનાવવાની. મારી પાસે 1 કપ બપોરના વધેલા ભાત હતા. તમારી પાસે કોઈ પણ ભાત હોય, છૂટા હોય, ગળેલા ભાત હોય તો એમાંથી તમે બનાવી શકો છો. આ ભાતને એક બાઉલમાં ઉમેરી દીધા છે અને એને થોડા મેશ કરી લઈશું. હવે આ ભાતમાં જેટલો સમાય એટલો ચણાનો લોટ કે બેસન લેવાનો છે. તો મેં અહીં અડધો કપ અને પા કપ એમ બંને થઈને પોણો કપ જેટલો ચણાનો લોટ ઉમેરી સારી રીતે મિક્સ કરી લીધું છે. અહીં આપણે ક્યાંય પાણીનો ઉપયોગ નથી કરવાનો. આ નાસ્તાને સવારે બનાવવાનો હોવાથી થોડી રાતના પૂર્વ તૈયારી કરવી પડે છે, જેથી આમાં સરસ આથો આવે અને ખૂબ જ ટેસ્ટી લાગે. પણ જો તમારી પાસે ટાઈમ ન હોય તો ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો. હવે પોણો કપ જેટલો લોટ ઉમેરી મિક્સ કરી દીધા પછી અડધો કપ જેવી ઘાટી એવી છાશ કે દહીં જે તમારી પાસે હોય એ લેવાનું છે અને ધીરે ધીરે કરીને આપણે ઉમેરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. તો મેં અહીં 1 કપ ભાતમાં પોણો કપ જેટલો ચણાનો લોટ અને અડધો કપ છાશ ઉમેરી મિશ્રણને મિક્સ કરી લીધું છે. અહીં થોડું લચકા જેવું મિશ્રણ રહે એટલી છાશ કે દહીં ઉમેરવાનું છે. બહુ ઢીલું ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. હવે આ મિશ્રણને ઢાંકી માથે કોઈ વજનદાર વસ્તુ મૂકી કબાટમાં કે કોઈ ગરમ જગ્યાએ 7 થી 8 કલાક માટે રાખી દેવું. 8 કલાક પછી સવારે એકદમ સરસ આમાં આથો આવી જશે. મેં પહેલાં કીધું એમ, જો તમારે આમાં આથો ન લઈ આવવો હોય તો તમે ઇન્સ્ટન્ટ પણ બનાવી જ શકો છો, પણ આથાવાળું એકદમ સરસ લાગે છે. તો હવે 8 કલાક પછી તમે જોઈ શકો છો આમાં એકદમ સરસ આથો આવી ગયો છે. તો આ મિશ્રણને એકવાર ફરી મિક્સ કરી લઈશું. હવે આ નાસ્તાને હેલ્ધી બનાવવા માટે આપણે થોડા શાકભાજી ઉમેરવાના છે. તો એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી ઉમેરી દઈશું. ત્યારબાદ 1 ટમેટાં અને 2 ચમચી જેવું શિમલા મિર્ચને પણ ઝીણું સમારી ઉમેરી દેવું. તીખાશ માટે અહીં આપણે લીલા મરચાંનો જ ઉપયોગ કરશો. તો 1 ચમચી લીલા મરચાંને પણ બારીક સમારી ઉમેરી દઈશું અને સાથે થોડી કોથમરી પણ ઉમેરી દઈશું. અહીં તમે સાથે ગાજર કે ફ્લાવર જેવા શાકભાજી પણ ઉમેરી શકો છો. હવે સાથે 1 ચમચી જેવું ખમણેલું આદું ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે અથવા તો તમને જેટલી તીખાશ ભાવતી હોય એ પ્રમાણે મરી ઉમેરવા. મેં અહીં અધકચરા વાટીને લીધા છે. તમારે પાવડર ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો. હવે અડધી ચમચી જેવું મીઠું ઉમેરીશું અને પોણી ચમચી જેવી ખાંડ ઉમેરીશું, કારણ કે આમાં આપણે આથો લઈ આવ્યા છીએ એટલે ખટાશને બેલેન્સ કરવા માટે થોડીક આપણે ગળાશ ઉમેરવાની છે. જો તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે બધું સારી રીતના મિશ્રણને મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આ મિશ્રણની કન્સિસ્ટન્સી એકદમ પ્રોપર છે, આવી જ હોવી જોઈએ. હવે આમાં 1/4 ટીસ્પૂન જેટલા સોડા ઉમેરી દઈશું, જેથી એકદમ સોફ્ટ બને. મિશ્રણની કન્સિસ્ટન્સી આવી જ રાખવી, જેથી આપણે જે શેપ આપવો હોય એ આપી શકાય. સાથે 1 ટમેટું અને ડુંગળીને પણ સુધારી રાખ્યા છે. તો હવે નોનસ્ટિક તવી ગેસ ઉપર ગરમ થઈ ગઈ છે, તો અડધી ચમચી જેવું તેલ ઉમેરી તવીને ગ્રીસ કરી લઈશું. હવે 1 ચમચામાં મિશ્રણને લઈ તવી ઉપર ગોળ પાથરી દેવાનું છે. આ વાનગીને આપણે કયું નામ આપશું એ તમારે કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેવાનું છે. તો ભાતના ઘારવડા કહીશું, ભાતના ઉત્તપમ કહીશું કે પેનકેક કહીશું? મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જવાબ આપજો. હવે ચમચાથી મિશ્રણને નાના ગોળ શેપમાં પાથરી લીધું છે અને ઉપરથી ટમેટાં અને ડુંગળીથી ગાર્નિશ કરી લઈશું. સાથે થોડા મરી પણ સ્પ્રિંકલ કરીશું. હવે એકવાર પાથરી દીધા પછી 2 મિનિટ માટે કૂક થવા દેવાનું છે. પછી જ એની સાઈડ ચેન્જ કરીશું. કૂક થઈ જશે એટલે એનો જે શેપ છે એ એકદમ ફર્મ થઈ જશે. એટલે જ્યારે આપણે એની સાઈડ ચેન્જ કરીએ તો ફેરવતા તૂટે નહીં. એટલે એકદમ ધીરે ધીરે એને મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરવાના છે. હવે 2 મિનિટ થઈ ગઈ છે, તો આપણે એકદમ હળવે હાથે એની સાઈડ ચેન્જ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ આસાનીથી આપણે એની સાઈડ ચેન્જ કરી લીધી છે અને તૂટ્યા પણ નથી. હવે ફરી 2 મિનિટ માટે કૂક કરી લઈશું અને એની ફરી સાઈડ ચેન્જ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે અહીં જોઈ શકો છો એકદમ સરસ રીતના આ કૂક થઈ ગયા છે. તો આવી જ રીતે આપણે બધા પેનકેકને તૈયાર કરી લેવાના છે. જ્યારે પણ તમારી પાસે 1 વાટકી જેટલા ભાત હોય ને તો આ વાનગી જરૂરથી બનાવજો. હવે બીજા પેનકેકને પણ આવી જ રીતના તૈયાર કરી લઈશું.
અહીં એટલું જ ધ્યાન રાખવાનું છે કે મિશ્રણ તમારું એકદમ ઢીલું ના હોવું જોઈએ. જો એકદમ ઢીલું હશે ને તો એની સાઈડ ચેન્જ કરવા જશો ને તો એ તૂટી જશે. તો એવું ન થાય એના માટે મિશ્રણ તમારે થોડુંક થીક રાખવું. આમાં તમે તમારી પસંદગીના શાકભાજી ઉમેરી શકો છો. બાળકોને ભાવે એના માટે પનીર કે ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. આ પેનકેક ઓછામાં ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે. સાથે બનાવવા પણ ખૂબ જ ઇઝી છે. આ પેનકેક્સને તમે લાલ મરચાંની ચટણી સાથે અથવા સોસ અથવા લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. દહીં સાથે પણ એટલા સરસ લાગે છે. ખાવામાં પણ એટલા જ સોફ્ટ લાગે છે. એટલે ઘરમાં નાના મોટા કોઈ પણ વ્યક્તિ આરામથી આ ખાઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી? રેસીપી સારી લાગે તો અમારી કિચન સિરીઝને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. સાથે બેલ આઇકન પર પણ પ્રેસ કરજો જેથી આવનારી નવી વાનગીઓનું નોટિફિકેશન તમને જલ્દીથી મળે. તો ફરી મળીશું આવી જ એક નાસ્તાની રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.